ખેડૂત રાજકુંવરી ભીલી લોકકથા। કંસારી એક મોટા શક્તિશાળી રાજાની દીકરી હતી। એ રાજકુંવરી હતી, છતાં નાનપણથી જ તેની ઈચ્છા ખેડૂત બનવાની હતી। આ વાતથી તેના પિતાને ગુસ્સો આવતો અને તે મોટી થતાં જ તેના પિતાએ તેને રાજમહેલ છોડી જવાનો હુકમ કર્યો। રાજમહેલની બહાર જિંદગી કેવી મુશ્કેલ હોય છે તેનો અનુભવ તને થાય તેમ હું ઈચ્છું છું, જેથી તને કંઈક સમજ આવે, તેમણે ગુસ્સાથી કહ્યું। એટલે કંસારીએ નાનપણથી એકઠા કરેલા બી બાંધી લીધા અને જંગલમાં રહેવા જતી રહી। તેણે નાનકડી ઝૂંપડી બાંધી અને નજીકના ખેતરોમાં બી વાવવાનું શરૂ કર્યું। એ સખત મહેનતનું કામ હતું, પણ કંસારીને તેમાં તેના 3 નવા મિત્રો મદદ કરતા: બિલાડી, પોપટ અને કરોળિયો। બિલાડી ખેતરમાંના ઉંદરોનો શિકાર કરતી, કરોળિયો ઝૂંપડીની સંભાળ રાખતો, પોપટ રાજ્યમાં જઈ ત્યાંના તાજા સમાચાર લાવતો। તેઓ બધા સારા દોસ્તો થયેલા અને આનંદથી સાથે રહેતા। થોડા સમયમાં તો રાજ્યમાં બધા કંસારીના કસદાર ખેતરો વિશે વાતો કરતા હતા। આ વાતોથી રાજા ગુસ્સે થઈને દેવોના રાજા ઇન્દ્ર પાસે ગયા। પોતે પોતાની દીકરીને પાઠ ભણાવવા ઈચ્છતા હતા, તેથી રાજાએ ઇન્દ્રને મદદ કરવા વિનંતી કરી। ઇન્દ્રએ કહ્યું, તું મારા પર બધું છોડી દે, હું દુકાળને મોકલું છું, બધો પાક સુકાઈને મરી જશે। પોપટે આ વાત સાંભળી લીધી અને જલ્દીથી કંસારીને કહી દીધી। કંસારી અને તેના મિત્રોએ તેમના પાકને ભેજવાળા નદી કિનારે ખસેડી લીધો। જ્યારે દુકાળ પડ્યો ત્યારે રાજ્યમાંનો બધો પાક સુકાઈ ગયો, પણ કંસારીનો પાક બચ્યો। ઇન્દ્રએ આ જોયું અને માથું ખંજવાળ્યું। હવે હું પૂર મોકલીશ, જે કંસારીને રોકશે, તે બોલ્યો। પણ ફરીથી પોપટ ઇન્દ્રને સાંભળી ગયો। આ વખતે કંસારીએ તેના મિત્રો સાથે મળીને ડુંગરના ઢોળાવ પર પોતાનો પાક વાવ્યો। જ્યારે પૂર આવ્યું ત્યારે રાજ્યનો બધો પાક ડૂબી ગયો, પણ વધારાનું પાણી ડુંગરની તળેટીમાં વહી જતા માત્ર કંસારીનો પાક બચ્યો। હું 1000 ઉંદર મોકલીશ, ઇન્દ્રએ નક્કી કર્યું। પણ પોપટે ઇન્દ્રની યોજના વિશે બિલાડીને વાત કરી। અરે વાહ, હું મારી બધી બિલાડી મિત્રોને ઉજાણી માટે બોલાવીશ, બિલાડી બોલી। થોડી જ વારમાં ખેતરમાંના બધા ઉંદરોને બિલાડીઓ ખાઈ ગઈ। હવે ઇન્દ્ર માટે હદ આવી ગઈ। હું પક્ષીઓ મોકલીશ, તે પક્ષીઓ સામે પાક બચાવી શકશે નહીં, તે બોલ્યો। પણ કરોળિયાએ તેના અન્ય કરોળિયા મિત્રોને બોલાવ્યા અને તેમણે પાકની ઉપર ચીકણી જાળ ગૂંથી દીધી। જ્યારે પક્ષીઓએ પાક પર હુમલો કર્યો ત્યારે તેઓ ચીકણી જાળમાં ફસાઈ ગયા। ફરીથી પાક બચી ગયો। દરમિયાન રાજા માટે મોટી સમસ્યા થઈ। દુકાળ અને પૂરે રાજ્યના બધા પાકનો નાશ કર્યો હતો।
લોકો ભૂખે મરતા હતા. રાજા ઇન્દ્ર પાસે મદદ માટે ગયા. ઇન્દ્રએ કહ્યું, તમારે મારી મદદની જરૂર નથી. તમારી દીકરી કંસારી લોકોને ખવડાવી રહી છે. તે રાજાને જંગલમાં લઈ ગયો. ત્યાં તેણે જોયું કે કંસારી અને તેના મિત્રો બધાને થેલા ભરીને અનાજ આપતા હતા. રાજાને પોતાની ઉપર શરમ ઉપજી અને દીકરી માટે ગૌરવ અનુભવ્યું. રાજમહેલમાં માત્ર રહેવા કરતા બીજી ઉમદા બાબતો પણ છે, ખરું કે નહીં? ઇન્દ્રએ પૂછ્યું. રાજાએ દીકરીની માફી માંગી અને તેને મહેલમાં પાછા ફરવા વિનંતી કરી. કંસારીએ પિતાને માફી આપી, પણ મહેલમાં પાછી ન ગઈ. તે તેના મિત્રોની સાથે ઝૂંપડીમાં જ આનંદપૂર્વક રહી. કંસારી પછીથી ખેડૂત રાજકુંવરી તરીકે જાણીતી થઈ.